હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. આજે આપણે કોફી અને ખારી એની રેસીપી છે. ના, એ રેસીપી નથી. આપણી રેસીપી એકદમ ચટપટી અને ટેમ્પટિંગ છે. તો એ છે આપણી આ ચીઝ મસાલા ખારી અને એની સાથે છે આપણી સાદી મસાલા ખારી. તો આપણે બંને રેસીપી નો કૂક રેસીપી છે, ફટાફટ બની જશે. જેને ચટપટું ભાવતું હશે ને એને આ રેસીપી બહુ જ ભાવશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, એના માટે સૌથી પહેલાં આપણે આ ગાર્લિક ચટણી બનાવીશું. એના માટે લસણ, શેકેલું કોપરું અને શેકેલા સિંગદાણા છે. પહેલાં આપણે સિંગદાણા, કોપરું, કાશ્મીરી લાલ મરચું, અથાણાનો મસાલો અને મીઠું એને ડ્રાય જ આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. અને ત્યાર પછી એમાં આપણે લસણ નાખી અને એને ગ્રાઇન્ડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, પણ તમારે આ મિક્સીને કન્ટિન્યુ નથી ચલાવવાનું. રન એન્ડ સ્ટોપ એ રીતે ચલાવવાનું છે. ફ્રેન્ડ્સ જુઓ, આપણી ગાર્લિક ચટણી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ ડ્રાય રેડી થઈ છે. હવે આ વધારે છે એટલે હું વધારાની કન્ટેનરમાં કાઢી અને સ્ટોર કરી લઈશ. તો પાછળથી પણ મને ચાલશે. પછી હવે હું આ ગ્રીન ચટણી બનાવીશ. તો એના માટે મેં 1 કપ ધાણા, 5 કપ ફુદીનો, 3 લીલા મરચાં અને 2 નાના લીંબુ છે એટલે 1 ટેબલસ્પૂન જેટલો લેમન જ્યુસ થશે એ લીધું છે. એની સાથે મેં ગાંઠિયા લીધા છે. તો 1/4 કપ જેટલા મેં ગાંઠિયા લીધા છે. 1 સ્પૂન જેટલી મેં શુગર લીધી છે, ખાંડ જે ઓપ્શનલ છે, મીઠું સ્વાદ પ્રમાણે અને ચાટ મસાલો 1 નાની ચમચી. પહેલાં તમારે આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને ક્રશ કરી લેવાના અને એમાં પછી આપણે ધાણા, ફુદીનો, મરચાં નાખી અને એને ફરી ક્રશ કરીશું એટલે આપણી આ ચટણી રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ જુઓ, એકદમ આપણી ગ્રીન ચટણી પણ રેડી થઈ ગઈ છે. હવે એ મેં માપની જ બનાવી છે એટલે એને હું એક વાડકીમાં કાઢી લઈશ અને એને થોડીક લિક્વિડ કરીને મને સર્વ કરવામાં ઇઝી પડે ને એટલે કોર્ન ભરી લઈશ. હવે આ મેં 2 બટાકા લીધા છે, એને તમારે મીડિયમ સાઇઝના કટ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, હવે આ બટાકા કટ થઈ જાય ને એટલે હવે એમાં આપણે મસાલો કરવાના છે. તો મસાલો કરવા માટે આપણે સૌથી પહેલાં મીઠું થોડુંક અડધી ચમચી જેટલું નાખીશું, બહુ નહીં નાખીએ કારણ કે આ ગાર્લિક ચટણી છે. હવે આ ગાર્લિક ચટણી સ્પ્રિંકલ કરવાની છે. એની સાથે આપણે થોડોક ચાટ મસાલો અને મરી પાવડર, આ 1 નાની ચમચી મરી પાવડર છે, થોડો ચાટ મસાલો છે અને લેમન જ્યુસ એટલે કે અડધા લીંબુનો રસ હું એમાં નીચોવીશ અને એ બધું ટોસ કરી અને સરસ મિક્સ કરી લઈશ એટલે આપણે મસાલા બટાકા રેડી થઈ જશે. હવે આપણે સર્વ કરવા માટેનું બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી થઈ ગયા છે. જુઓ શું શું છે. તો સૌથી પહેલાં નાયલોન સેવ છે, એના પછી આ ધાણા અને ડુંગળી છે, એના પછી આપણી વ્હાઈટ ડુંગળી છે, એના પછી મસાલા સિંગ છે, એના પછી આ ગ્રીન ચટણીનો મેં કોન ભર્યો છે. એવી જ રીતે હું સ્વીટ ચટણીનો મેં કોન ભર્યો છે અને ગાર્લિક ચટણીનો પણ મેં કોન ભર્યો છે. કોન ભરવાથી છે ને સર્વ કરવામાં ઇઝી થઈ જશે એટલે એને ડીશ તૈયાર ફટાફટ થઈ જશે. તો ચલો આપણે ડીશ રેડી કરીએ. એના માટે મેં આ 5 ખારી લીધી છે. એ ખારીને આવી રીતે તમારે વચ્ચેથી નાના હોલ કરી લેવાના અને એ હોલમાં આપણે જે મસાલા બટાકા બનાવ્યા છે ને એ એક અંદર મૂકી દેવાનું. એ એક અંદર મૂક્યા પછી તમારે એની ઉપર ચટણી, સ્વીટ ચટણી, પછી ગ્રીન ચટણી અને ગાર્લિક ચટણી એ 3 તમારે રેડી દેવાની છે. ફ્રેન્ડ્સ, 3 ચટણીને ઉપર પોર કર્યા પછી આપણે ઝીણી સેવ અને ડુંગળીને ઉપર સ્પ્રિંકલ કરી લઈશું, જે આપણી વ્હાઈટ ડુંગળી છે એ. ફ્રેન્ડ્સ જુઓ, મારી 3 ચટણી ઉમેરાઈ ગઈ. એની પર મેં સેવ અને ડુંગળી ઉમેર્યા છે, એની ઉપર મેં ધાણા અને લીલી ડુંગળી ઉમેર્યા, એની ઉપર મેં મસાલા સિંગ ઉમેરી, ફરીથી ડુંગળી અને ધાણા ઉમેર્યા અને ફરી છેલ્લે થોડી સેવ ઉમેરી દીધી. હવે સેવ બરાબર ભભરાવી દીધી ને હવે એની ઉપર હું એક ચીઝ, જે પ્રોસેસ ચીઝનું 1 ક્યુબ લીધું છે એ હું આખું છીણીને ઉપર નાખી દઈશ એટલે મારા ચીઝી મસાલા ખારી એકદમ રેડી થઈ જશે સરસ. અને છેલ્લે એક સહેજ થોડોક ચાટ મસાલો ભભરાઈ દેવાનો છે, બસ. હવે એ જ રીતે આપણે સાદી મસાલા ખારી રેડી કરીએ. તો એ જ રીતે હોલ કરવાના છે, એ જ રીતે તમારા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એસેમ્બલ કરવાના છે એટલે તમારી સાદી મસાલા ખારી પણ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો બધી જ ચટણી રેડી હોય અને તમારે જો અચાનક આ રેસીપી બનાવી હોય ને તો તમે એક પ્રોસેસ સ્કીપ કરી શકો છો. એ છે મસાલા બટાકા. તમે મસાલા બટાકાની જગ્યાએ ચવાણાનું ભેળ જેવું બનાવી અને તમે થોડુંક એ ખારીની અંદર ફિલ કરી અને બાકીનો પ્રોસેસ સેમ કરશો ને તો પણ આ ડીશ એકદમ ચટપટી અને ઘણી સરસ બનશે અને બાળકોને, મોટાને બધાને ભાવી આ ચટપટી ડીશ છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો.
ફ્રેન્ડ્સ, આ મસાલા ખારી સાથે મેં કોઈ પણ ચટણી સર્વ નથી કરી, કારણ કે આપણે બધી જ ચટણી ઓલરેડી અંદર નાખી દીધી છે અને આ ડીશ એમનેમ જ બહુ સરસ અને ચટપટી લાગે છે. પણ જો કદાચ તમને જરૂર લાગે ને તો તમે એની સાથે ગ્રીન ચટણી લઈ શકો છો. તમને જે રીતે ગમે ને એ રીતે તમે એન્જોય કરજો. આ ડીશ સરસ જ બને છે. આ મસાલા ખારીવાળી ડીશ પણ રેડી થઈ ગઈ છે. હવે આપણી બંને ડીશ રેડી થઈ ગઈ છે. તો હોપ કે તમને આ મારી રેસીપી ગમી હશે. ગમી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.